हेलो, गुड मॉर्निंग गाइस। मैं सतीश प्रजापति, बीएससी सेमेस्टर 5 इंग्लिश, डियर स्टूडेंट्स, यू नो दैट इन बीएससी सेमेस्टर 5 यू हैव ए सब्जेक्ट English, and that is the foundation compulsory. Foundation compulsory subject che, and I tell you one thing, the name of the paper, The Joy of Reading, and it is a text. The Joy of Reading, it is a text, and it is a collection of the prose and poetry. Before I go any further, first of all, I would like to tell you about the previous semester, like a semester 4, ये तो चौथा semester नहीं अंदर जे आप लोग पेपर नो नाम हो तो glimpses of life जे तो हमारे 5 नहीं अंदर the joy of reading आवे जे के जानी अंदर prose and poetry એટલે તમારે સેમેસ્ટર 6 સુધી એક જ પેપર આવશે જોય ઓફ રીડિંગ અને એની અંદર પ્રોઝ અને પોએટ્રી છે તો એની અંદર ત્રણ જે છે સિલેબસની મિત્રો આજે વાત કરવાની છે ટુડે વી હેવ ટુ ટોક અબાઉટ ધ સિલેબસ યુનિટ વાઇઝ ધ નેમ ઓફ ધ પેપર ધ જોય ઓફ રીડિંગ ઇટ ઇઝ અ કલેક્શન ઓફ ધ પ્રોઝ એન્ડ પોએટ્રી ધ સિલેબસ Unit 1, Lesson 1, 5 and 6, Poem 11, 12 and 13. The name of the lesson, I would like to tell you, number 1, An Astrologer's Day, 5, નંબર પ્રોઝ જે છે વેનિશિંગ એનિમલ એન્ડ એજ્યુકેશન ઇન્ડિયા એન્ડ અમેરિકા તો ત્રણ લેસનની વાત થઈ એસ્ટ્રોલોજર ડે વેનિશિંગ એનિમલ એન્ડ એજ્યુકેશન ઇન્ડિયા એન્ડ અમેરિકા યુનિટ 1ની અંદર જે વાત કરી એસ્ટ્રોલોજર ડેની અંદર જે જ્યોતિષકારની એક રચના છે એની આપણે વાત કરીશું બીજું લેસન જે છે એ વેનિશિંગ એનિમલ છે જે લુપ્ત થતા પ્રાણીઓની અહીંયા વાત કરવામાં આવેલી છે અને ઇન્ડિયા અને અમેરિકાના એજ્યુકેશન વિશે પણ એ ત્રીજા યુનિટમાં વાત કરવામાં આવેલી છે અને પોયમ છે એ છે વેર્સ ધ માઇન્ડ ઇઝ વિધાઉટ ફિયર એન્ડ સ્ટોપિંગ બાય વુડ્સ બાય રોબર્ટ ફ્રોસ્ટ સ્ટોપિંગ બાય વુડ્સ ઓન અ સ્નો ઇવનિંગ ધ ફૂલ ટાઇટલ ઓફ ધ પોએમ ધ સ્ટોપિંગ બાય વુડ્સ ઓન અ સ્નો ઇવનિંગ રિટન બાય રોબર્ટ ફ્રોસ્ટ એન્ડ સોનેટ ટ્વેન્ટી નાઇન બાય વિલિયમ શેક્સપિયર તો મિત્રો આ વાત થઈ સેમિસ્ટર 5ની અંદર જે તે પ્રકારના તમારે 3 લેસન પૂછાય છે પોએમ 3 પૂછાય છે એ મેં તમને કીધું દરેક વિદ્યાર્થીને વિનંતી છે કે સિલેબસ એ નોટ કરી લેવો યુનિટ 1ની અંદર જે વાત કરી એ પ્રમાણે યુનિટ 2 જે છે એ તમારે એક્ઝામમાં ગ્રામરનું પૂછાશે અને ગ્રામરની અંદર 3 પ્રકારના ટોપિક જે છે અહીંયા આગળ હું તમને કહી દઉં ઇનડાયરેક્ટ નેરેશન છે ડાયરેક્ટ એન્ડ ઇનડાયરેક્ટ સ્પીચ જે છે કન્જક્શન જે છે સંયોજકો આપણે જે કહીએ છીએ એન્ડ ત્રીજા નંબરમાં જે છે યુઝ ઓફ ધ ફ્રેઝલ પ્રીપોઝિશન જે અહીંયા આપેલા છે ફિક્સ જ છે
फिक्स आउट ऑफ दैट इंस्पाइट ऑफ इंस्टेड ऑफ ओइंग टू ड्यू टू बिकॉज ऑफ विद ए व्यू टू ऑन अकाउंट ऑफ अकॉर्डिंग टू इन ऑर्डर टू अकाउंट फॉर अबाइड बाय लुक फॉर विंड अप कम अक्रॉस ब्रेक इन टू गिव इन कीप अप लुक फॉरवर्ड टू पुट ऑफ सेट आउट रन इन टू लुक आफ्टर ब्रिंग अप वेट ऑफ कट डाउन फॉल थ्रू वर्क कट वर्कआउट शॉट डाउन हैंड ओवर एंड फॉल डाउन। तो मित्रों आ प्रकारना जे छे फ्रेजल प्रीपोजिशन आपणे नेक्स्ट वीडियोनी अंदर दरेक प्रकारना आपणे यूनिट वाइज आपणे ज्यारे अभ्यास करीशुं ए वखते हूँ तमने शीखवाडीश। यूनिट थ्री नी वात करिए, जस्ट टॉक्ड अबाउट यूनिट थ्री द ट्रांजेक्शन सॉरी ट्रांसलेशन फॉर इंग्लिश टू गुजराती इन हिंदी। तो मित्रों आनी अंदर तमारी यूनिट थ्री नी अंदर एवो क्वेश्चन पूछाशे कि एक एक पेरेग्राफ आपेलो हशे इंग्लिशनी अंदर हशे, ये तमारे गुजराती ने हिंदी बे लैंग्वेज में कोईपण एक लैंग्वेज में तमारे ट्रांसलेट करवानो रहेशे, बराबर है, एना तमारे जे ते प्रकारना मार्किंग हशे। यूनिट फोर नी वात करिए तो एनी अंदर डायलॉग राइटिंग है। डायलॉग राइटिंग जे छे आपणे जे कन्वर्जेशन करीए छीए, बराबर है, ग्रुप डिस्कशन करीए छीए, एक थी वधारे व्यक्ति मळीने ग्रुप डिस्कशन थई शके छे अने एक थी बीजी व्यक्ति साथे आपणे डायलॉग सिस्टम थी आपणे जे कन्वर्जेशन करीए छीए, जे वातचीत करीए छीए, कम्युनिकेशन करीए छीए एनी वात छे। तो डायलॉग राइटिंग तमारे पूछाय छे, ए आपणे विडियोनी अंदर वात करीशुं नेक्स्ट विडियोनी अंदर। तो मित्रों आ वात थई सिलेबसनी, मैं तमने कही दीधुं कि आपणे सिलेबस आपणा पेपरनो केटलो छे। હવે પેપર સ્ટાઇલની વાત કરીએ તો પ્રીવિયસ સેમિસ્ટરની અંદર જે તે પ્રકારે તમારી એક્ઝામ લેવાઈ હતી, એક્સટર્નલ એક્ઝામ તમારે જે તે માર્ક્સની જે તે ફોર્મમાં લેવાઈ હતી એ રીતે જ લેવાશે, અને જો કોરોનાની મહામારી જો રહે છે તો HNU એ ઓનલાઈન એક્ઝામ લેવાની પણ વિચારશે। તો એમાં તમારે કોઈપણ લેસન જે છે અને પોએટ્રી જે છે तो एम ऑब्जेक्टिव प्रकारना क्वेश्चन पूछाई सके, ऑब्जेक्टिव प्रकारना MCQS प्रकारना क्वेश्चन पूछाई सके एंड ग्रामर में थी पण ए MCQS प्रकारना क्वेश्चन पूछाई सके, बराबर है। अने एनी जे पेपर स्टाइल जे छे आम तो आपणे जे पहला सेमिस्टरनी अंदर जे ते प्रकारे एक्जाम लेवाती हती ए रीते ज आ एक्जाम आपवानी छे। अने आ यूनिट वाइज आपणे सिलेबसनी वात करी तो આપણે જે નેક્સ્ટ વિડિયોની અંદર જે વાત કરવાની છે એ આપણે શોર્ટ સ્ટોરીથી સ્ટાર્ટ કરીશું મિત્રો, બરાબર છે। અગેન એક નજર ફરીથી કરી દઈએ આપણે સિલેબસ ઉપર, તો સિલેબસની અંદર મેં તમને કીધું ધ નેમ ઓફ ધ ટેક્સ્ટ, ધ ઓરિજિનલ નેમ ઓફ ધ ટેક્સ્ટ, ધ જોય ઓફ રીડિંગ, એની અંદર પ્રોઝ અને કેટલીક પોએટ્રી જે છે। તો આની અંદર આપણને 1-5 અને 6 નંબરની જે પોએટ્રી પ્રોઝ જે છે એ આપણા સિલેબસમાં છે, અને પોએટ્રી 11-12 અને 13 આ 3 નંબરની પોએટ્રી આપણા સેમિસ્ટર 5માં છે। બાકીની છે 14-15 અને 16 પ્રકારની જે પોએટ્રી છે 3 નંબરની, ધ વર્લ્ડ ઇઝ ટુ મચ વિથ અસ એન્ડ સક્સેસ ઇઝ કાઉન્ટેડ સ્વીટેસ્ટ એન્ડ આઈ ટુ સિંગ અમેરિકા, આ સેમિસ્ટર 6ની છે મિત્રો। તો અત્યારે આપણે એમાં ફોકસ કરવાનું નથી, આપણે અત્યારે આ 3 પોએટ્રી જે છે અને 3 પ્રોઝની વાત કરવાની છે। તો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે લેસનથી સ્ટાર્ટ કરી નાખશું, બરાબર છે। યુનિટ 2ની અંદર હું ફરીથી તમને કહી દઉં કે ગ્રામરનો ટોપિક છે તમારે, અને એમાં તમારે ઇનડાયરેક્ટ સ્પીચ એટલે કે ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ સ્પીચ એ આવશે, કન્જક્શન આવશે, બે વાક્યોને કઈ રીતે જોડાય છે, બરાબર, બે શબ્દોને બે વાક્યોને કઈ રીતે જોડાય છે, કન્જક્શન કરે છે એની વાત કરવા માંડી છે। કન્જક્શન ફોર એક્ઝામ્પલ રામ ઇઝ ગોડ, શ્યામ ઇઝ ગોડ, આ સેન્ટેન્સને આપણે જોડવું હોય કે રામ ઇઝ ગોડ એન્ડ શ્યામ ઇઝ ગોડ, તો આ બે નામ જે છે તો બે નામ જોડાય, રામ એન્ડ શ્યામ આર ગોડ, બરાબર। તો રામ અને શ્યામ બંને શું છે, ભગવાન છે, બરાબર, તો એન્ડથી જોડાય બે નામ અને બે વાક્યો પણ જોડાય છે, એ રીતે આપણે કન્જેક્શનની ભણવાના છે, આપણે વિડીયોની અંદર વાત કરીશું। યુઝ ઓફ પ્રેઝન્ટ પ્રીપોઝિશન, પ્રીપોઝિશન જે છે અહીંયા આગળ તો મેં તમને જે વાત કરી છે ઇન્સ્પાઇટ ઓફ છે, ઇન્સ્ટેડ ઓફ છે, ઓઇંગ ટુ છે, ડ્યુ ટુ છે, બિકોઝ ઓફ છે, વિથ એ વ્યૂ ટુ છે, તો આ બધા પ્રકારના જે છે કીપ અપ છે, લુક ફોરવર્ડ છે, પુટ અપ છે, સેટ અપ છે, ઓન એકાઉન્ટ ઓફ છે, અકોર્ડિંગ ટુ છે, વર્ક આઉટ છે, શટડાઉન છે, હેન્ડ ઓવર છે,
ફોલ ડાઉન છે, વિન્ડ અપ છે, કમ એક્રોસ છે, બ્રેક ઇન ટુ ગીવ ઇન, તો આ બધા જે છે એ તમારે ફેઝલ પ્રિપોઝિશન છે, એનો સામે મિનિંગ આવે છે અને એના ઉપર તમારે એક મિનિંગફુલ સેન્ટેન્સ નીચે બનાવવાનું રહેશે. એ હાઉ ટુ મેક એ મિનિંગફુલ સેન્ટેન્સ આઈ વિલ ટીચ યુ ઇન યુનિટ વાઇઝ ઇન મારે નેક્સ્ટ લેક્ચર, નેક્સ્ટ વિડીયો. યુનિટ 3ની અંદર વાત કરીએ કે ટ્રાન્સલેશન ફોર ઇંગ્લિશ એન્ડ ગુજરાતી હિન્દી, પણ શેનું? તો એક પેરેગ્રાફ પૂછાશે ઇંગ્લિશમાં, એનું તમારે એ ગુજરાતી અથવા તો હિન્દી, આઈધર ગુજરાતી ઓર હિન્દી, યુ હેવ ટુ ટ્રાન્સલેટ ધેટ. યુનિટ 4ની વાત કરીએ તો એમાં ડાયલોગ રાઇટિંગ આવે છે. ડાયલોગ રાઇટિંગ મેં તમને કીધું એ પ્રમાણે કે કન્વર્ઝેશન જે છે, બરાબર, એક વ્યક્તિ બીજી વ્યક્તિ સાથે કઈ રીતે વાતચીત કરે છે, ઇવન મોબાઈલની અંદર પણ ફેસ ટુ ફેસ મેસેજ રાઇટિંગની અંદર પણ આ કન્વર્ઝેશન થાય છે, ડાયલોગ રાઇટિંગ કહેવાય. અને એ ડાયલોગ રાઇટિંગ આપણે એ નેક્સ્ટ વિડીયોની અંદર એ યુનિટ વાઇઝ આપણે જઈશું એટલે તમારે વાત કરીશું. તો આ વાત થઈ આપણે ફાઉન્ડેશન કમ્પલસરી સબ્જેક્ટ BSc સેમિસ્ટર 5ની અંદર, એનું નામ છે ધ જોય ઓફ રીડિંગ, બરાબર છે. તો મિત્રો, આ દરેક વિદ્યાર્થીને વિનંતી છે કે અમારો આ સિલેબસ જે છે, આપણો આ સિલેબસ જે છે રાઈટ, એ નોટ કરી લેશો. થેન્ક યુ.